હાલો મિત્રો, હવે આપણે આજે આપણો નવું લેક્ચર નંબર 4 જોશું. ઇલેક્ટ્રિકલ એસેસરીઝ એન્ડ ઇઝ સ્પેસિફિકેશન અથવા તો તેના સ્પેસિફિકેશન. તો એસેસરીઝમાં આપણે શું હોય તો આપણે વાયરિંગ કામ કરવા માટે જે વસ્તુ વાપરીએ એ બધી એસેસરી. બરાબર, આગળ એક બે વસ્તુ તો આવી ગઈ, વાયરના પ્રકારો અને ટૂલ્સ તો આપણે ભણી ગયા, પણ હવે એના સિવાયની એસેસરી. બરાબર, તો એસેસરીઝ એનો વર્ગીકરણ કઈ રીતે કરેલું છે. એસેસરી જે વાપરીએ એક તો આપણે એના રેટિંગના આધારે અને કેવી વાપરવાની છે એના આધારે આપણે લેવી પડશે. તો એસેસરીઝનું ક્લાસિફિકેશન અથવા તેનું વર્ગીકરણ બે પ્રકારે કરેલું છે. બરાબર, માઉન્ટિંગ અને યુજીસના આધારે. માઉન્ટિંગ એટલે કઈ રીતના રાખવાની, દિવાલ ઉપર, દિવાલની અંદર, દિવાલની બહાર. બરાબર, એ માઉન્ટિંગના આધારે. બરાબર, અને યુજીસ એટલે ઉપયોગના આધારે કે એનો ઉપયોગ કેવો છે એ. તો પહેલાં આપણે જોઈએ માઉન્ટિંગની રીતના આધારે. તો માઉન્ટિંગમાં બે પ્રકારનું આવશે, દિવાલની બહાર અને દિવાલની અંદર, એટલે કે સરફેજ અને ફ્લશ. સરફેજ માઉન્ટિંગ હોય તો એ દિવાલની બહાર દેખાતી છે, કે સિમ્પલ ભાષામાં કહીએ તો સ્વિચ કહી દે, હોલ્ડર કહી દઈએ એવું. બરાબર, અને ફ્લશ એટલે દિવાલની અંદરના ભાગે હોય. બરાબર, સીલિંગ રોડ છે કે અંદરની બાજુના જે કન્ડ્યુટ વાપરીએ કન્ડ્યુટ છે તે. તો એના ટાઈપ્સ આપણે આપેલા છે. ટાઈપ ઘણા છે, જો 6 ટાઈપ આપેલા છે. એક તો કંટ્રોલિંગ એસેસરીઝ, હોલ્ડિંગ એસેસરીઝ, સેફ્ટી, આઉટલેટ, જનરલ અને માઉન્ટિંગ. કંટ્રોલિંગ એટલે મોસ્ટ ઓફ કઈ આવશે એમાં, જેમાં કરંટનું કંટ્રોલિંગ થતું હોય, એટલે મોટા ભાગની સ્વિચીસ. હોલ્ડિંગ એટલે હોલ્ડરના ટાઈપ. સેફ્ટી એટલે ફ્યુઝ. આઉટલેટ એટલે બીજી બહારની છે, એમાં એક જ આવે છે G3 પિન પ્લગ આપણે વાપરીએ. જનરેટરમાં ઘણા બધા છે, એડોપ્ટર છે, હોલ્ડર છે, કનેક્ટર છે. બરાબર, એવું બધું જનરલમાં છે. અને માઉન્ટિંગમાં જે આપણા સ્વિચ બોર્ડ આપણે રાખીએ છીએ એ માઉન્ટિંગમાં છે. તો પહેલી વસ્તુ આપણે જોઈએ આપણી કંટ્રોલિંગ એસેસરીઝ. તો કંટ્રોલિંગ એસેસરીઝનો ઉપયોગ શા માટે થશે? કરંટને કંટ્રોલ કરવા માટે. બરાબર, આપણી સર્કિટ એમાં જે કરંટ આવે કરંટના કંટ્રોલિંગ માટે આપણે કંટ્રોલિંગ એસેસરીઝ વાપરીએ છીએ. અને મોટા ભાગે કોનો ઉપયોગ કરીએ આપણે? સ્વિચનો. તો આપણે આમાં સ્વિચના પ્રકાર જોવાના છે. બરાબર, સ્વિચના પ્રકાર જો ઘણા બધા આપ્યા છે. સિંગલ પોલ, વન વે સ્વિચ, 2 વે સ્વિચ, ઇન્ટરમીડિયેટ સ્વિચ. બરાબર, પછી પુલ સ્વિચ, પુશ સ્વિચ, પછી ડીપીઆઈસી, ટીપીઆઈસી. બરાબર, આવી બધી સ્વિચો આપેલી છે. હવે આ બધી સ્વિચો વિશે આપણે જોઈએ. તો પહેલી આપી આપણે સિંગલ પોલ વન વે સ્વિચ. બરાબર, તો હવે સિંગલ પોલ વન વે સ્વિચ આપણે બધાએ જોઈએ છે. નોર્મલ આપણે જે સ્વિચ યુઝ કરીએ છીએ તો એ સ્વિચમાં શું હશે? બે ટર્મિનલ. બરાબર, બે ટર્મિનલ હશે. બે ટર્મિનલ વચ્ચે એક કોમન કોન્ટેક હશે. એ કોન્ટેક નોબ એટલે આપણે જે બહારથી સ્વિચને ઓન ઓફ કરીએ એ નોબ વડે ઓપરેટ થશે. પણ ઝડપથી ચાલુ બંધ થાય એના માટે આપણે શું રાખેલું છે? સ્પ્રિંગ રાખેલી હશે. એટલે સ્પ્રિંગને કારણે ચાલુ કરી હોય તો ચાલુ પોઝિશનમાં, બંધ કરી હોય તો બંધ પોઝિશનમાં રહેશે. અને સિંગલ પોલ વન વે સ્વિચનો ઉપયોગ આપણે લેમ્પ, પંખા, ટ્યુબલાઇટ આવી બધી વસ્તુ ચાલુ કરવા માટે કરીએ છીએ. અને બે પ્રકારે મળશે, સરફેજ અને ફ્લશ માઉન્ટિંગ ટાઈપ. અને એના રેટિંગ ગઈ છે 5 એમ્પિયર 250 વોલ્ટ અથવા તો 15 એમ્પિયર 250 વોલ્ટ. જો પંખાને એ ચાલુ કરવા માટે 5 એમ્પિયર 250 વોલ્ટની સ્વિચ આવી છે. જ્યારે હેવી ઇક્વિપમેન્ટ હોય, ટીવી, ફ્રીજ, તો એના માટે આપણો પ્લગ મોટો હોય તો એમાં 15 એમ્પિયરવાળી સ્વિચ આપણે વાપરેલી હશે. પછીની નેક્સ્ટ છે સિંગલ પોલ 2 વે સ્વિચ. તો 2 વે સ્વિચની રચના આપણી સિંગલ પોલ 1 વે સ્વિચ જેવી છે, પણ આમાં વધારાનું શું હોય છે? બેની જગ્યાએ કેટલા ટર્મિનલ હશે? 3 ટર્મિનલ. જો આપણે આકૃતિમાં દેખાય આમાં કેટલા ટર્મિનલ છે? આ 1, 2 અને 3. પણ એમાં જે આ વચ્ચેનો ટર્મિનલ રહ્યો એ કેવો હોય છે? કોમન ટર્મિનલ. બરાબર, વચ્ચેનો ટર્મિનલ કેવો હોય છે? કોમન. આ કોમન ટર્મિનલ રહ્યો એ સ્વિચની પોઝિશનમાં, અત્યારે ધારો કે સ્વિચ કઈ પોઝિશનમાં છે? ઉપરની, કે 0 પોઝિશનમાં છે ને એક પોઝિશન આપણે 1 કહી દઈએ. એટલે અપ પોઝિશનમાં છે તેમાં શું થશે? આ નીચેનો ટર્મિનલ અને ઉપરનો ટર્મિનલ બે એકબીજાના કેવા આવશે? કોન્ટેક્ટમાં આવશે. હવે આ સ્વિચને 1 પોઝિશનમાં એટલે ચાલુ કરશે તો આ કોમન ટર્મિનલ અને નીચેનો ટર્મિનલ બે એકબીજાના કોમન ટર્મિનલ આવશે. એટલે જે આપણે સિંગલ પોલ વન વે સ્વિચમાં શું હતું? સ્વિચને ઓન કરો તો સપ્લાય ચાલુ, ઓફ કરો તો સપ્લાય બંધ. પણ આમાં શું થશે? સ્વિચ જે પોઝિશનમાં આવી છે એ ટર્મિનલનો સપ્લાય સતત ચાલુ રહેશે. જો બંધ હશે તો આ બે ટર્મિનલ એટલે ઉપરના ટર્મિનલમાંથી સપ્લાય ચાલુ રહેશે. ચાલુ હોય છે તો આ નીચેના ટર્મિનલમાંથી સપ્લાય ચાલુ રહેશે. બરાબર, હવે 2 વે સ્વિચનો ઉપયોગ શેના માટે કરશું? એ તો 2 વે સ્વિચનો ઉપયોગ
એક કરતાં વધારે જગ્યાએથી કોઈ પણ ઇક્વિપમેન્ટનું કંટ્રોલિંગ કરવું હોય કે લેમ્પ રહ્યો એને એક જગ્યાએથી બે જગ્યાએથી કંટ્રોલિંગ કરવું હોય, બે જગ્યાએ ચાલુ બંધ કરવું હોય, તો એવી જગ્યાએ એટલે દાદરના વાયરિંગમાં કે બીજા કોઈ અધર કે એક કરતાં વધારે જગ્યાએથી ઇક્વિપમેન્ટને ચાલુ કે બંધ કરવું હોય ત્યારે આનો ઉપયોગ થશે. બરાબર. હવે આગળની છે ઇન્ટરમીડિયેટ સ્વિચ. તો ઇન્ટરમીડિયેટ સ્વિચ રહી એનું શું હશે? એમાં કેટલા ટર્મિનલ હશે? 4 ટર્મિનલ હશે. 1, 2, 3 અને 4. બરાબર. એ 4 ટર્મિનલ રહ્યા એમાં બબ્બેની જોડી હશે. બરાબર. બબ્બેની જોડી એટલે બે એકબીજા એ જોડેલા હશે. બરાબર. અને હવે એને ઓપરેટ કરીએ ત્યારે એટલે બે જોડી રહી કાં આડી અથવા તો એક રીતે આવે છે, બે જોડી રહી કેવી ઊભા કનેક્શનમાં હશે. એટલે હવે આને ઓપરેટ કરીએ તો બે રીતે ઓપરેશન થશે. કાજી આડા કનેક્શન રહ્યા એ કેવા ઊભા જોડાઈ જશે અથવા આડા કનેક્શન રહ્યા એ કેવા થઈ જશે? ક્રોસમાં કનેક્ટ થઈ જશે. બરાબર. આકૃતિમાં આપને એક જ દર્શાવેલું છે કે આડા કનેક્શન છે તો હોરિઝોન્ટલ છે એ શેમાં થઈ ગયા? ક્રોસમાં થઈ ગયા. પણ બીજી એક રીતમાં એવું આવે છે કે હજી આડા કનેક્શન રહ્યા એ કેવા થઈ જાય? સેપરેટ કનેક્શન થઈ જાય એટલે ફેઝ ન્યુટ્રલ થઈ જાય, ન્યુટ્રલ ફેઝ થઈ જાય એવું થઈ જાય. અને આનો ઉપયોગ આપણે એક કરતાં વધારે એટલે મોસ્ટ ઓફ 3 કે 4 કે 5 જગ્યાએથી લેમ્પને ચાલુ બંધ કરવું હોય ત્યાં આનો ઉપયોગ કરશું. પછીની છે આપણી પુશ બટન સ્વિચ. બરાબર. પુશ બટન સ્વિચ તમે બધાએ જોઈ છે કે મોટરને ચાલુ બંધ કરવા માટે આપણે વાપરીએ. હવે પુશ બટન સ્વિચમાં શું હોય છે? એમાં નીચે બે કોન્ટેક હશે. બરાબર. અહીંયા બે કોન્ટેક આપેલા છે. બરાબર. પણ એ ક્યાં આયા? મેટલની રિંગ વડે જોડાયેલા હશે. હવે આ રિંગ રહી છે નથી, આ બટન પ્રેસ કરશો એટલે રિંગ ઓપરેટ થશે. એટલે બટન પ્રેસ કરશો એટલે જે આ રિંગ રહી શું થશે? નીચે પુશ થશે. અને પાછું બટન આંગળી લઈ લ્યો એટલે પાછું બટન એની મૂળ પોઝિશનમાં આવી જશે. બરાબર. એટલે બે રીતની આવે. એકમાં ચાલુ કરો ત્યાં સુધી બટન પ્રેસ કરો ત્યાં સુધી સપ્લાય ચાલુ રહે, પછી બટનને તમે પ્રેસ કરવાનું બંધ કરી દો તો સપ્લાય બંધ થઈ જાય. અને બીજી મોટરની એની પુશ બટન આવે કે એકવાર બટન પ્રેસ કરો તો સપ્લાય કન્ટિન્યુઅસ રહે, પાછું બટન પ્રેસ કરો તો સપ્લાય વયો જાય. બરાબર. એટલે આનો ઉપયોગ મોસ્ટ ઓફ ક્યાં? ડોરબેલને એના માટે થશે. પછીની છે એક પુલ સ્વિચ. બરાબર. પુલ સ્વિચનો કોઈ ડાયાગ્રામ આપણે આમાં રાખેલો નથી, પણ પુલ સ્વિચ તમે બધાએ જોઈ છે. હોટલમાં ત્યાં જાય તો દોરી હારે બાંધેલી હોય ટેબલ પંખા. બરાબર. કે સ્વિચ હોય. બરાબર. જે છે એના ટર્મિનલ રહ્યા ક્યાં? આ દોરી હારે બાંધેલા છે. એટલે દોરીને જેવી તમે ખેંચશો બરાબર એવી એટલે આપણો સપ્લાય ઓન થશે અથવા તો ઇક્વિપમેન્ટ ચાલુ થશે. અને દોરીને પાછી ખેંચો એટલે આપણો ઇક્વિપમેન્ટ શું થઈ જાય? બંધ થઈ જાય. પછીની બે છે ડીપીઆઈસી અને ટીપીઆઈસી સ્વિચ. બરાબર. હવે આગળ કઈ છે? ડીપીઆઈસી અને ટીપીઆઈસી. ડીપીઆઈસી એટલે ડબલ પોલ આયર્ન ક્લેડ અને ટીપીઆઈસી એટલે ટ્રિપલ પોલ આયર્ન ક્લેડ. એટલે ડીપીઆઈસી અને ટીપીઆઈસી એટલે આપણે બધા સાંભળ્યું છે, તમે સ્ટાર્ટર કહેતા હોય અથવા તો ઘોડા કહેતા હોઈએ. બરાબર. બેનું કામકાજ એક સરખું હોય, પણ ડીપીઆઈસી સિંગલ ફેઝ માટે અને ટીપીઆઈસી રહી મોસ્ટ ઓફ ગઈ 3 ફેઝ માટે વપરાય. તો જો એના શું હોય છે? લોખંડની બોડી હોય છે. બરાબર. બોડીની અંદર જ આપણે ફ્યુઝ રાખેલા છે. ફ્યુઝ કેવા? કિટકેટ ટાઈપના. પછી આ એક હેન્ડલ રાખ્યું હોય, હેન્ડલને ઉપર પોઝિશનમાં લઈ જાવ એટલે અહીંયા જે કોન્ટેક હશે એ કોન્ટેક એકબીજા સાથે બંધ બેસી જશે અને તમારી સ્વિચ ચાલુ થશે. એવું જ વર્કિંગ છે ટીપીઆઈસી. પણ આ રહ્યા એ વોલ્ટેજ રેટિંગ, કરંટ રેટિંગ કેવું બોડી છે એ એન્ક્લોઝર ટાઈપ, પછી ન્યુટ્રલ લિંકવાળું છે કે નહીં, ફ્યુઝ કેવા ટાઈપનો વાપરો એના આધારે આપણે બજારમાં મળશે. બરાબર. લાઇટની વસ્તુ છે આપણા સ્વિચના ટાઈપની અંદર. હવે આગળની છે આપણી હોલ્ડિંગ એસેસરી. હોલ્ડિંગ એસેસરીઝ એટલે એમાં કઈ આવશે કે જે લેમ્પના હોલ્ડરને પકડવા માટે વપરાતી એસેસરીઝ અથવા તો લેમ્પના હોલ્ડરને જે આપણે રાખવાના થાય એ હોલ્ડરના પ્રકારના હતા. તો લેમ્પના હોલ્ડર એ મેઇન ચાર્જ હોલ્ડરના ટાઈપ છે. બરાબર. જે આપણે આપી 2 યુનિટ કેપ ટાઈપ, સ્ક્રૂ, એડિશન સ્ક્રૂ ટાઈપ અને ગોલિયથ સ્ક્રૂ ટાઈપ. તો 2 યુનિટ કેપ ટાઈપ એટલે આપણે બધાએ જોયું હોય છે એ. બરાબર. આ ટાઈપનો. આ બહારની રચના છે. અંદરની રચના તમે બધા હોલ્ડર જોઈ લો છે કે અંદર શું હોય છે? સ્પ્રિંગ હશે. સ્પ્રિંગ ઉપર 2 પિન હશે. બરાબર. એવી જ રીતના લેમ્પમાં તમે જોતા હોય તો નીચે આવી રીતના 2 ટર્મિનલ હશે. બરાબર. અને બહારની બાજુ 2 ખાંચા હશે. એટલે લેમ્પ તમે ઓલા પીળા લેમ્પ જોયો હોય તો શું હોય? ખાંચા હોય. જેમ અંદર નાખો થોડુંક પ્રેસ કરો એટલે સ્પ્રિંગ બેસી જાય, 2 કોન્ટેક એકબીજાના ટચમાં આવી જાય અને લેમ્પને જરાક ટર્ન કરાવો એટલે પિનમાં બેસી જાય. બરાબર. આ રીતના જે હોલ્ડર છે એ ક્યાં આવશે? 2 યુનિટ કેપ ટાઈપના. બરાબર.
પછી સ્ક્રૂ ટાઈપના હોય તો એમાં શું છે આ રીતનો, બરાબર, કે અંદર એક એવી સ્ક્રૂ જેવી રીતના છે, આટા ચડાવશો એટલે અંદર બેસી જશે, બરાબર. પણ આ બે હોલ્ડર રહ્યા, બેયોનેટ કેપ અને સ્ક્રૂ, એ 200 વોટ સુધીના લેમ્પ માટે આપણે વપરાય. પછી વધારે વોટના લેમ્પ વાપરવા હોય તો 200 થી 300 વોટ સુધીના લેમ્પ માટે એડિશન સ્ક્રૂ ટાઈપ, બરાબર. એમાં અંદર આ સાઈડ રીતના હશે, અંદરની સાઈડ આટા પાડેલા હશે. અને એથી વધારે 300 વોટ કે વધારે રેટિંગના વાપરવા હોય તો એમાં ગોલ્ડિયસ સ્ક્રૂ ટાઈપના, પણ એનું મટીરિયલ રહ્યું આપણું આવું નહીં હોય, પણ કેવું આ લાકડ આપણે જે પીવીસીને એનું નહીં હોય, પણ એ પોર્સેલિનનું બનાવેલું હશે, બરાબર. પણ બીજા અલગ હોલ્ડર આપેલા છે, બીજા ક્યાં બુકમાં તમે જોશો તો બીજા એ પ્રકાર આપ્યા છે, પેન્ડન્ટ ટાઈપ, બેટન ટાઈપ, એંગલ, બ્રેકેટ, સ્વીવલ. પેન્ડન્ટ ટાઈપ એટલે લેમ્પને જો લટકાવવાનો થતો હોય તો એમાં પેન્ડન્ટ હોલ્ડર. પછી બેટન હોલ્ડર એટલે તમે જે સ્વિચ બોર્ડ કે એમાં જોયા છે એ બેટન ટાઈપના, એ ગોળાકાર કે લંબચોરસ પ્રકારના છે. એંગલ હોલ્ડર એટલે એમાં શું હોય છે કે લેમ્પનો તમારે એંગલ ફેરવવો હોય તો એંગલ ફેરવી શકશો. અને સ્વીવલ હોલ્ડર, બરાબર, તો સ્વીવલ હોલ્ડરમાં શું હોય છે, બોલ અને જોઈન્ટ હશે, બરાબર, કે બોલને થોડોક ઢીલો કરીને જે પ્રમાણે તમારે લેમ્પનો એંગલ જોતો હોય એ એંગલ આપણે મેળવી શકશું. હવે પછીની છે આપણી સેફ્ટી એસેસરીઝ. તો સેફ્ટી એસેસરીઝમાં મેઇન કોનો સમાવેશ થશે, આપણા ફ્યુઝનો, બરાબર, અથવા તો જે બ્રેકર કે ઈ બ્રેકર. એટલે આપણે આમાં તો વાયરિંગ માટે મોટા ભાગે કયું આવશે, આપણા ફ્યુઝ. તો ફ્યુઝનો ઉપયોગ થશે કે શું આપણે ફ્યુઝ કે વધારે વોલ્ટેજ કે કરંટ જાય કે શોર્ટ સર્કિટ થાય ત્યારે ફ્યુઝ આપણો સપ્લાયને ટ્રીપ કરી દે છે. એટલે ફ્યુઝના આપણા મેઇન 4 પ્રકાર છે, કિટકેટ, આયર્નક્લેડ, કાર્ટ્રીજ અને HRC. તો કિટકેટ ફ્યુઝ રહ્યો એ કેવો હશે, તો એ પોર્સેલિનનો બનાવેલો હોય છે. જો આ ફ્યુઝ આપણે બધાએ જોયો જ છે, આકૃતિમાં આપણે દર્શાવેલો છે, પોર્સેલિનનો બનાવેલો હોય છે. અને એમાં 2 હોય છે, બરાબર, એક બેઝ અને એક કેરિયર. બેઝ એટલે આ, બરાબર, નીચેનો ભાગ, અને કેરિયર એટલે ઉપરનો ભાગ. હવે એમાં શું હોય છે કે પોર્સેલિનની અંદર 2 ટર્મિનલ આપેલા હશે, બરાબર. જો અહીંયા 2 ટર્મિનલ આપ્યા, અહીંથી એક આઉટપુટ જાવ દે, અહીંથી એક ઇનપુટ, અને આ રહ્યું એ કેરિયર. આમાં 2 ટર્મિનલ આવે, પણ આ બેને આપણે એક વાયર વડે ભેગા કરી દીધા છે. આને આપણે એની અંદર નાખશું એટલે આ 2 વાયરને લીધે આ 2 ટર્મિનલ એકબીજાના કોન્ટેક્ટમાં આવશે અને તમારો સપ્લાય ચાલુ રહેશે. પણ આ ફ્યુઝનો ઉપયોગ ઓછી કેપેસિટી માટે વપરાય, એટલે ઓવર કરંટ કે એવું થાય તો આમાં જે તાર વાપરેલો હોય તાર આપણો શું થઈ જાય, ગરમીને કારણે ઉડી જશે. હવે આયર્નક્લેડ રહ્યું, બરાબર, તો આયર્નક્લેડ રહ્યું એ આનો ટાઈપ છે, પણ એમાં કિટકેટ ફ્યુઝને કેવું આયર્નની બોડીમાં અથવા તો લોખંડના કવરમાં રાખીને સીલ કરી દીધેલો હશે. હવે કાર્ટ્રીજ ફ્યુઝ છે. તો કાર્ટ્રીજ ફ્યુઝ જ્યાં એ કરંટ કેપેસિટીના આધારે મળશે, ઓછી કે વધારે, જેવો કરંટ કેપેસિટી જોતી હોય એવી. પહેલાં એની રચના જોઈ લઈ, પછી એના 2 પ્રકાર છે, બરાબર. તો રચનામાં શું છે, એક ગ્લાસની ટ્યુબ રાખેલી છે, અને ગ્લાસની ટ્યુબના 2 છેડા મેટલની કેપ વડે આપણે ફિક્સ કરી દીધા હશે. અને મેટલની કેપ સાથે અંદરની સાઈડ જે આપણો ફ્યુઝ વાયર રહ્યો એ ફ્યુઝ વાયર ભરાવેલો અથવા તો ફ્યુઝ વાયર રાખેલો હશે. હવે આ ફ્યુઝ એ 2 રીતે મળે છે, હાઈ રપ્ચરિંગ અને લો રપ્ચરિંગ કેપેસિટી, બરાબર. હવે અને જે કોન્ટેક્ટના આધારે 2 ટાઈપ મળે. એકમાં ફેરુલ કોન્ટેક્ટ ટાઈપ, એટલે આ રહ્યો એ કયો છે ફેરુલ કોન્ટેક્ટ ટાઈપ, કે ડાયરેક્ટ બેસાડી શકાય. એક આવે છે સ્ક્રૂ ટાઈપ, તો આમાં ઉપર કે શું હોય છે, હોલ રાખેલા હશે, બરાબર, કે એમાં નાખીને પછી સ્ક્રૂ વડે ટાઈટ કરી શકીએ. છેલ્લો છે HRC ફ્યુઝ, બરાબર. તો એ વધારે કરંટ 100, 200, 500, 50 ઉપર એમ્પિયર ઉપર કરંટ જાય ત્યારે આપણે આ ફ્યુઝ વાપરીએ છીએ. અને એની રપ્ચરિંગ કેપેસિટી કેવી છે, વધારે, કે જેમ વધારે કરંટ પસાર થશે એટલે તરત જ એ શું થઈ જશે, ટ્રીપ મારી જશે. એટલે એમાંય શું કરેલું છે, આ શું સિરામિકનું નળાકાર વાપરેલું હોય છે, બરાબર. એની અંદર ફ્યુઝ એલિમેન્ટ રાખેલો હશે અને 2 છેડા મેટલના કોન્ટેક્ટ વડે જોઈન્ટ કરી દીધા. પછી અંદર આપણે કેમિકલ ટ્રીટેડ પાવડર રાખેલો હશે, બરાબર. એટલે જેમ કરંટ વધે એમ એ પાવડરનો રેઝિસ્ટન્સ શું થશે, ગરમ થશે. એટલે જે વાયર હોય એ વાયરનો રેઝિસ્ટન્સ વધશે અને કરંટ જવા દેશે નહીં, અને કરંટ ઓછો થઈ જાય એટલે રેઝિસ્ટન્સ ઓટોમેટિક ઘટશે અને પછી કરંટ ફ્લો થવા દેશે. HRC ફ્યુઝનો ઉપયોગ આપણે વધારે રેટિંગ માટે, બરાબર, કરીએ છીએ. અને HRC ફ્યુઝ છે એ આપણને કેવા આવશે, મોંઘા આવશે. પછીની એક છે આઉટલેટ એસેસરીઝ. તો આઉટલેટ એસેસરીઝમાં આપણું એક છે 3 પિન પ્લગ, બરાબર. આપણે આ ટાઈપના જે પ્લગ જોયો હોય 5 ટર્મિનલ હોય, બરાબર.
એમાં શું હોય છે 2 પિન અથવા તો 3 પિન સોકેટનો ઉપયોગ થશે, એટલે ઇસ્ત્રી, મિક્સર ને ટીવી એને સપ્લાય આપવા માટે. બરાબર. સોકેટ એ 2 રીતના રેટિંગમાં મળશે, 5 એમ્પિયર 250 અથવા 15 એમ્પિયર 250 વોલ્ટ. બરાબર. એની અંદર કેટલા હોલ હોય છે? 5 હોલ હોય છે, 1 2 3 4 ને 5. આમાં ફેજ આવતો હોય છે, આ બેમાં ન્યુટ્રલ, અને આ રહ્યો એ અર્થિંગ માટે. એમાં જે ઉપરનો રહ્યો એની સાઈઝ આ જે 4 હોલ રહ્યા એના કરતાં કેવી છે? વધારે છે. એટલે વધારે શા માટે રાખવામાં આવે? તો એટલા માટે કે જ્યારે કાંઈ શોર્ટ સર્કિટ થાય, બોડીનેમાં લીકેજ કરંટ ફ્લો થતો હોય તો વધારે સાઈઝને કારણે શું થશે? ઝડપથી જે લીકેજ કરંટ અથવા તો શોર્ટ સર્કિટ કરંટ હોય ઝડપથી શું થઈ જાય? ગ્રાઉન્ડ થઈ જશે. બરાબર. બીજી આપેલી છે જનરલ એસેસરીઝ. તો જનરલ એસેસરીઝમાં આપ્યા છે સીલિંગ રોજ, એડોપ્ટર, કનેક્ટર, ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ, ન્યુટ્રલ લિંક. બરાબર. તો જો સીલિંગ રોજ એટલે આપણે છત ઉપર જોતા હોય, બરાબર, પંખાને એને કનેક્શન આપવા માટે જે રાખી હોય આ આપણી સીલિંગ રોજ. બરાબર. કે એમાં શું હોય છે? 2 ટર્મિનલ હશે, એકમાં ફેજ અને એકમાં ન્યુટ્રલ. એનું સ્વિચ આરે કનેક્શન હશે ને પછી ત્યાંથી આપણે બીજે સપ્લાય આપી દેશું. પછી એડોપ્ટર છે, તો એડોપ્ટરનો ઉપયોગ શું થશે? હોલ્ડરમાંથી બીજા કોઈ ઇક્વિપમેન્ટને સપ્લાય આપવો હોય તો એના માટે એડોપ્ટર વાપરશો. બરાબર. પછી કનેક્ટર, તો જે આપણી 3 પિન પ્લગ રહ્યા એમાંથી બીજા કોઈને સપ્લાય દેવો હોય, બરાબર, તો એના માટે કનેક્ટર. પછી ડિસ્ટ્રીબ્યુશન બોર્ડ, એમાં શું હોય છે? ફેજ ન્યુટ્રલની લિંકો 2 સ્ટ્રીપ જ રાખેલી છે. મેઇન ફેજ ન્યુટ્રલ આપણે અહીંયા આપી દેવું, પછી ત્યાંથી આપણે અલગ અલગ જેટલી જગ્યાએ સપ્લાય જોતો હોય એટલી જગ્યાએ આપણે સપ્લાય પહોંચાડી દેશું. બરાબર. પછી ન્યુટ્રલ લિંક છે, તો ન્યુટ્રલ લિંક રહે એનો ઉપયોગ ન્યુટ્રલ પ્રોવાઈડ કરવા માટે. એક કરતાં એટલા વધારે જગ્યાએ ન્યુટ્રલ પ્રોવાઈડ કરવું હોય તો આ એક જ લિંક, પછી જેટલી જગ્યાએ ન્યુટ્રલ પ્રોવાઈડ કરવાનું એટલી જગ્યાએ આમાં કનેક્શન આપીને વાયરને હોલમાં બેસાડીને પછી આપણે ફિક્સ કરી દઈશું. અને એક છેલ્લી છે, આમાં નથી દર્શાવી પીપીટીમાં, કે માઉન્ટિંગ એસેસરીઝ. માઉન્ટિંગ એસેસરીઝમાં કઈ આવશે? આપણે જે સ્વિચને એના માટે લાકડા એટલે કે પીવીસીના બ્લોક અથવા તો બોર્ડ વાપરીએ છીએ એ આવશે આપણા માઉન્ટિંગ એસેસરીઝની અંદર. એટલે આપણે આટલી વસ્તુ એસેસરીઝ વિશે યાદ રાખવાનું છે. અને સિંગલ ફેજ માટે જે એસેસરીઝ વાપરતા હોય એના કરંટ મોસ્ટ ઓફ ક્યાં આવશે? 5 એમ્પિયર 250 વોલ્ટ. એટલે સિંગલ ફેજ એસેસરીઝ કોઈ પણ પૂછાય, એના રેટિંગ પૂછાય, લેમ્પ હોલ્ડર છે, સ્વિચ છે, 3 પિન સોકેટ છે, તો જે ડોમેસ્ટિક નાના કરંટ માટે વાપરતા હોય તો એ બધા 5 એમ્પિયર 250 વોલ્ટ, અને હાઈ રેટિંગમાં આપણે વાપરતા હોય તો 15 એમ્પિયર 250 વોલ્ટ આવશે. અને મેલ સ્વિચની સાઇઝ થોડીક અલગ અલગ આવશે, એ કરંટ રેટિંગના આધારે આવશે, 16, 32, 100. બરાબર. એટલે આટલી વસ્તુ આવશે આપણી એસેસરીઝની અંદર.